આટલું બધું મંચુરિયમ. નમસ્તે, જય શ્રી કૃષ્ણ બધાને. તમારું બધાનું સ્વાગત છે મારા ચેનલમાં પ્રીત કે વ્લોગ્સ. તો જો અહીંયા મસ્તની હિયા છે ને એ રમવા હાટો આવી ગઈ હતી અને આને રમાડો ને એવા મસ્તના દાંત કાઢે ને તમને એમ થાય કે આને રમાડા જ કરવી છે, રમાડા જ કરવી છે એવી રીતે દાંત કાઢે. પણ અત્યારે હું થયું તું ને દાંત જ નહોત કાઢતી, ધ્યાન ક્યાંક બીજે જ હતું. અને હવે આપણો સમય આવી ગયો છે મંચુરિયમ બનાવવાનો. તેને માટે પેલા મોટું પતેલું મૂકી દીધું છે કારણ કે બહુ બધું મંચુરિયમ બનાવવાનું છે. અને એમાં બધી શાકભાજી ને એવું બધું નાખવાનું, ગ્રેવી કરવા માટે તૈયાર થઈ ગયું છે. પેપ્સિકમ નાખી દીધું છે, પછી આ કોબી નાખવાનું ધીમે ધીમે શરૂ થઈ ગયું છે. અને લીલું લસણ નાખ્યું છે ને લીલા કાંદા નાખ્યા છે. હજી આ તો કાંઈ નથી, આગળ આગળ જોવો શું થાય છે નહીં. કારણ કે મંચુરિયમનો ટેસ્ટ એટલો મસ્ત લાગવાનો હતો ને, ગ્રેવીમાં જ મંચુરિયમનો ટેસ્ટ સાચો ખંતાયેલો હોય છે. કોબી ભરી ભરી નાખી દીધી છે. અને હા, આ કોબી આવી છે ને અમારા ગામડેથી આવેલી છે, એટલે ઓર્ગેનિક કોબી છે. અમારા ખેતરમાં કોબી હોતે મસ્તની ઉગે છે, કારણ કે અમારી વાડીએ કોબીની ખેતી થાય છે. આપણે દિવાળી જાવું ને તો હું તમને દેખાડી અમારી વાડી, બહુ મજા આવશે. તો એના વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો અહીંયા મમ્મીએ સોસ નાખવાનું શરૂ કરી દીધું, જેમાં ગ્રીન ચીલી સોસ, રેડ ચીલી સોસ, સોયા સોસ એવું બધું નાખીને મસ્ત એનો તડકા માર આમ તડકો બનાવી નાખ્યો છે. અને છેલ્લે સોયા સોસ નાખી દીધો છે. અને એવી રીતે જો મસ્તનો સૂપ ટાઈપનું બની ગયું છે. પણ હજી આમાં તો મંચુરિયમની ગોળી નાખવાનું બાકી છે. તો હવે આપણે નાખી દઈશું એમાં મંચુરિયમની ગોળી, અને ભરી ભરીને મંચુરિયમની ગોળી નાખી દીધી છે. તમે જોઈ શકો છો ફૂલ મંચુરિયમની ગોળી નાખ્યા પછી એમાંય લીલું લસણ ઘટતું હતું ને, તો અહીંથી લીલું લસણ ને લીલા કાંદા બે પાછું ભરી ભરીને નાખ્યું. કારણ કે જે ઉપરથી ટેસ્ટ આવે ને, આ હા હા, આનંદ આનંદ આવવા મળે, ખાવાની મજા આવી જાય. બહારનું મંચુરિયમ તો ક્યાંય ભૂલાઈ જાય. તો આવી રીતે મસ્તનું જો મંચુરિયમ બની ગયું છે. અને બધા ખાવા માટે મસ્ત રીતે બેહી ગયા છે. અને મસ્ત જો થાળીમાં પીરસા મળ્યું છે. તો તમને ખાવાનું મન થઈ ગયું હોય ને, તો આ ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હાલો હું મંચુરિયમ ખાઈ લઉં. આવજો, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઇબ કરતા જજો આ ચેનલને. બાય બાય.